જલ કહીએ તો પાણી વિશે તો આપણે ઘણું બધું જાણીએ છીએ. વરસાદ આવે તો કેવા આપણે રાજીના રેડ થઈ જઈએ છીએ. તો ચાલો આજે આપણે આજ પાણી પાણી વિશે શીખવાનું. પાઠનું નામ છે પાણી જ પાણી. તો હવે પાણીની જરૂર જો અહીંયા આપણે સરસ મજાની પુસ્તકની અંદર કવિતા આપી છે. પાણી તમે ના બગાડશો, પાણી અનમોલ છે. પાણીની જરૂર આપણે શીખવાનું છે આ પાઠની અંદર. આજ વાક્યો શીખવાના છે કે પાણી અનમોલ છે, પાણી વગર આપણો જીવતરનો છેડો જ નથી. જો પાણી ન મળે તો આપણે એક દિવસ પણ રહી શકીએ નહીં. હવે ઝરમર ઝરમર વરસાદ વરસતો, નદી નાળા ને તળાવ છલકાવતો, સાગરમાં ચડતો થઈ ઘોડો, આ પાણી અનમોલ છે. પાણીને અનમોલ કહ્યું છે. આપણે પાણી વિશે ઘણા બધા સુવિચાર સુવાક્યો લખીશું જેમાં આપણે પાણી વિશે સમજીશું. પેલા આપણે આ કવિતા સમજી લઈએ કે આની અંદર પ્રશ્નના જવાબ છે. હિમગીરીની ટોચે એટલે પર્વત ઉપર પાણી સ્થિર થઈ જાય છે, બરફના સ્વરૂપે થઈ જાય છે. પાણીના પણ સ્વરૂપો છે. એક પાછો આપણે એમ પોઈન્ટ લીધો છે કે પાણીનું સ્વરૂપો ક્યાં ક્યાં છે. તો પર્વત ઉપર તે બરફ થઈને સ્થિર થઈ જાય છે. ગરમી પડતા પાછું ખડખડ વહેવા માંડે છે. ઉકળતું પાણી હોય એ વરાળ થઈને ઉડી જાય છે. આ પણ આપણે શીખવાનું છે. ઝરણાના ગીત ના છોડો. ઝરણા વિશે આપણે ઘણી બધી કવિતાઓ ઘણા બધા ગીત ગાઈએ છીએ. ખડખડ વહેતું ઝરણું, પછી આ પાણી અનમોલ છે. આવી રીતે દરેક વાક્યની અંદર દરેક કવિતામાં આપણને ત્રણ ત્રણ પોઈન્ટ આપ્યા છે અને સમજાવ્યું છે કે પાણી અનમોલ છે, એને બચાવો. પાણીને બચાવશો તો પાણી તમને બચાવશે. હવે ખેતીવાડીને જાળવાને જીવાડતું, જો પાણી વરસાદ ન આવે તો ખેતીવાડી થઈ શકે નહીં. એટલે ખેતીવાડીને કોણ જીવંત રાખે છે? પાણી જ. પશુ પંખીને પ્રેમથી પોષતું, પશુ પંખીઓ પાણી કેટલું પીવે છે? થોડું અમથું, છતાં પણ તે જીવે છે. એને ખાવ થોડું પાણી જોઈએ છે, પણ પાણી બધાને પૂરું વરસાદ પાડે છે. એટલે પ્રેમથી પશુ પંખી પણ પાણી પીને સંતોષ પામે છે. માનવીની રગે રગમાં પાણી દોડે છે, આ પાણી કેવું છે? અનમોલ છે. દરેક વાક્યમાં દરેક કવિતામાં જે લખ્યું છે કે પાણીને બચાવો, પાણી અનમોલ છે એટલે તેની કોઈ કિંમત થઈ શકે નહીં. હવે દુકાળના ભર્યા દિવસો, જ્યારે દુષ્કાળ આવે, પાણી વરસાદ જ ન થાય, એને શું કહીશું? દુષ્કાળ કહીશું. અતિવૃષ્ટિ થાય, વધારે પડતો વરસાદ થાય, એને અતિવૃષ્ટિ કહેવાય છે. વરસાદ વરસે જ નહીં તો તેને અનાવૃષ્ટિ કહે છે, તેને દુકાળ કહી શકીએ છીએ. તો પાણી ન મળે તો આપણે કેવા તકલીફમાં મુકાઈ જઈએ છીએ? દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે અને પાણી માટે આપણે વલખા મારવા પડે છે કે અહીંથી પાણી મળે છે તો લઈ લઈએ. પૈસા દ્વારા પાણી લેવું પડે છે. તો આપણે હંમેશા પાણીને બચાવીશું જેથી કઠિન સમયમાં પાણીનો આપણે બચત કરીને ઉપયોગ કરી શકીએ. પૂર પ્રચંડતાથી હૈયું ડોલાતું, જો વધારે પડતો વરસાદ આવે તો નદી નાળા છલકાઈ જાય, ઝરણા છલકાઈ જાય, પૂર આવે અને અતિવૃષ્ટિ થાય, એટલે કે ભયંકર પૂરમાં સપડાવું પડે. ન્યૂઝમાં આપણે વાંચીએ છીએ, પેપરમાં, ન્યૂઝ પેપરમાં, કે ભાઈ અહીં જગ્યાએ વધારે વરસાદ પડ્યો તો પૂર આવ્યું, અહીંયા વરસાદ નથી તો દુષ્કાળ પડ્યો. એટલે આ પરિસ્થિતિમાં પણ આપણે કેવી રીતના પાર પડીશું? જો પાણીને બચાવીશું તો. હવે કુવા, નળ, ડંકી માં ડોકાતું, આ પાણી અનમોલ છે. કુવાની અંદર, નદીની અંદર, ડંકીની અંદર બધે પાણી આવે છે. તો ક્યારેય તમને એવો વિચાર આવ્યો કે આ પાણી ક્યાંથી આવતું હશે? એ પાણી જમીનમાંથી આવતું હોય એટલે એ પાણી કેવું છે? અનમોલ છે. તો ચાલો હવે એના વિશે થોડાક આપણે ટોપિક જોઈએ અને એને પ્રશ્નના જવાબમાં ફેરવીએ. પાણીની જરૂર કોને કોને પડે? પશુ, પંખી, માનવ, મનુષ્ય જેને કહી શકાય, વનસ્પતિ, બધાને પાણીની જરૂર પડે. એટલે પાણીને તો આપણે બચાવવાનું છે. પાણી વિશેના શું વાક્યો? ચાલો એ તમારે લખવાના છે. પાણી વિશે જો ઘણી વાર રિક્ષાઓમાં, ખટારામાં, તમે જો ટ્રકમાં, જેને કહી શકાય, એમાં લખ્યા હોય પાણી જીવન છે, પાણીને તમે બચાવો, પાણી તમને બચાવશે, તો આ વિશે શું વાક્યો પણ પાંચ આપણે લખીશું. પછી છે પાણીના પ્રાપ્તિ સ્થાનો. પાણી આપણને ક્યાંથી મળે? તો કે મુખ્ય પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? વરસાદ. જો વરસાદ આવે તો પાણી મળે. વરસાદ વગર તો નદી નાળામાં પાણી ન હોય, ડંકીમાં પણ પાણી ન હોય. એટલે પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે, એ ખાસ યાદ રાખવાનું છે. પછી પાણીના પ્રાપ્તિ સ્થાનો.
પછી ઝરણા એવી સરોવર બંધ બાંધેલા રાખ્યા હોય તો ત્યાંથી આપણે પાણી મેળવીએ છીએ. એ પાણીની જરૂરિયાત, પાણીની જરૂરિયાત કોને કોને પડે? બધા છે, પશુ પંખી બધા જીવન જીવવા માટે પાણી જરૂરી છે. પાણીના સ્વરૂપો, હવે પાણીના સ્વરૂપોમાં શું જોઈશું? તો કે પાણીનું સ્વરૂપ હોય, પાણીના ત્રણ સ્વરૂપો છે, ઘન, પ્રવાહી અને વાયુ. તો ઘન ની અંદર આપણે શું લખીશું? બરફ. પ્રવાહી ની અંદર પાણી છે અને વરાળ થઈને ઉડી જાય છે પાણી, એટલે એને કહીશું વરાળ. આ પાણીના સ્વરૂપો છે. હવે પાણીની ઉપયોગિતા, પાણી આપણે ક્યાં ક્યાં ઉપયોગમાં લઈએ? તો કે છે ખેતીવાડીમાં, સ્નાન કરવા માટે, ઘર વપરાશના દરેક કામમાં, ઘરમાં દરેક કામમાં. સવારે તમે ઉઠો ત્યાંથી સાંજે સુઓ ત્યાં સુધી પાણીની જરૂર પડે. પછી એવો પ્રશ્ન આવશે કે પાણીની જરૂર શેમાં નથી પડતી? તો એ પણ આપણે વિચારવાનું છે કે રમત રમવા માટે પાણીની જરૂર પડે નહીં, બરાબર. પછી આપણે વાહન ચલાવીએ તો પાણીની જરૂર પડે ન પડે? તો આવું બધું વિચારવાનું છે. ઘર વપરાશના દરેક કામમાં પાણીની જરૂર પડે. જૈવિક ક્રિયાઓ, જીવન જીવવા માટે જે આપણે સવારથી સાંજ સુધી પાણીનો જે ઉપયોગ કરીએ છીએ એને જૈવિક ક્રિયાઓ કહેવાય. પછી બીજનો ફેલાવો કરવાનો, પાણી પણ ઘણી રીતે આપણને ઉપયોગી છે. વનસ્પતિમાં બીજ જે ફળ ફૂલ બનીને ખરિયા હોય જમીનમાં, એ દટાઈ જાય છે વરસાદ આવવાથી, તે પાછા ઉગી નીકળે છે અને ત્યાં લીલોતરી થઈ જાય છે. તમે જોજો કે શેરીમાં તમે ઘાસ ને ઝાડવા વાવવા જાઓ છો, નથી જતા ને? છતાંય ચોમાસું આવે તો કેવા ઉગી નીકળે છે? તો બસ આપણે પર્યાવરણમાં આ જ શીખવાનું છે, અવલોકન કરવાનું છે અને શીખતું જવાનું છે. હવે જળમાર્ગની મુસાફરી, અમુક મુસાફરી એવી છે જે આપણે વિમાન દ્વારા કરીએ છીએ, રસ્તાઓ દ્વારા કરીએ છીએ, પણ છતાં પણ અમુક સ્થળોએ નથી જઈ શકાતું. તો એના માટે શું કરીએ છીએ? આપણે જળમાર્ગની મુસાફરી, દરિયામાં પ્રવાસીઓ જો ભણે સ્ટીમર ને વહાણ ને એવું બોલતા તમને આવડે છે ને, તો એ બધી મુસાફરી શેમાં થાય? પાણી દ્વારા, જળમાર્ગની મુસાફરી. અમુક દેશો એવા છે કે જ્યાં આપણે પાણી દ્વારા મુસાફરી કરીને ત્યાં જઈ શકીએ. હવે જીવનને ટકાવી રાખવા માટે પાણી જરૂરી છે. જો એક દિવસ આપણે પાણી વગર રહીએ તો આપણને કેવું કઠિન લાગે? જીવન જો પાણી ન પીવામાં આવે તો ડિહાઈડ્રેશન થઈ જાય અને આપણે બેભાન પણ થઈ જાય. જો આપણને એક દિવસ ઉનાળા જેવા સમયમાં પાણી ન મળે તો આપણને ગમે નહીં. તમે જો ને ફટાફટ રમીને આવો છો બહાર, ફટાફટ ઘરમાં આવો છો, તરત ક્યાં જાઓ છો? સીધા પાણી આવે કે ફટાફટ તમને તરસ લાગી છે, કારણ કે તમારા શરીરમાં જે પાણી હોય એ પરસેવા દ્વારા બહાર વહી ગયું હોય, એટલે તમને તરત પાણીની તરસ લાગે છે અને તમે તરસ છુપાવો છો. મમ્મી એમ કહે કે બે મિનિટ પછી પાણી પીજે તો આપણે ખમી શકતા નથી, આપણને ઝડપથી તરસ લાગી હોય છે. તો આવું બધું આપણે વાત કવિતાઓ દ્વારા અને આ વાક્યો દ્વારા પાણી વિશે સમજ્યા. અને બને એટલી માહિતી સુવાક્યો ભેગા કરો અને લખો. પાણી વિશેના 5 વાક્યો, 10 વાક્યો જે સુવિચાર તમને મળે એ લખી રાખો નોટ.